हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं पंजाबी स्टाइल छोले मसाला। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो सौ प्रथम छोले मसाला बनाववा माटे मैं अर्धो कप जेटला छोले लीधा छे, जेने आपणे पलाळवाना छे। तो मैं अहीं गैस पर गरम पाणी करवा राखी दीधुं छे, जेमां आपणे छोले नाखी देशुं અને એક ઉભરો આવે ત્યારબાદ આપણે ગેસ બંધ કરી અને આ છોલેને 5 થી 6 કલાક માટે પલાળવાના છે અને ટાઈમ હોય તો તમે આખી રાત પણ પલાળી શકો। તો 5 થી 6 કલાક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો સરસ રીતે છોલે છે પલળી ગયા છે। હવે આપણે આ છોલેને બાફવાના છે। તો મેં એક કુકર લીધું છે, જેમાં આપણે પાણી સહિત જ બધા છોલે નાખી દેશું અને હવે ફ્લેવર માટે એક પોટલી બનાવવાની છે। તો એ પોટલીમાં સૌથી પહેલાં આપણે નાખી દેશું એક બાદિયું, એક તજનો ટુકડો, 5 થી 6 લવિંગ અને એક ઇલાયચી અને આમળા જે સૂકા આવે છે, જે ખટાશ આપશે આપણા છોલેને, એ નાખી દેશું આમાં। અને ત્યારબાદ એકદમ પંજાબી સ્ટાઇલ છોલે બનાવવા માટે અડધી ચમચી જેટલી ચાની ભૂકી નાખવાની છે, જે આપણા છોલેને એકદમ બ્રાઉન કલર આપશે। હવે આ પોટલી તૈયાર છે। આપણે આ પોટલીને છોલે બાફીએ ત્યારે એની અંદર નાખી દેવાની છે, જેનાથી સારો એવો કલર અને સુગંધ છે છોલેમાં આવી જશે। તો પોટલી છે એ આમાં હું નાખી દઈશ। હવે છોલેના ભાગનું આપણે અહીં 1 ચમચી જેટલું મીઠું નાખીશું અને ત્યારબાદ મેં અડધો કપ જેટલું પાણી વધારાનું એડ કર્યું છે। કુકર બંધ કરી દઈશું અને હવે આપણે હાઈ ફ્લેમ પર પહેલી સીટી કરવાની છે અને ત્યારબાદ મીડિયમ ગેસની ફ્લેમ પર 4 સીટી કરવાની છે, એટલે કે ટોટલ 5 સીટી કરીશું। જ્યાં સુધી કુકર છે એમાં સીટી થાય ત્યાં સુધી એનો મસાલો બનાવીએ। તો એક પેન લીધું છે, જેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને તેલ ગરમમાં જ આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખી દઈશું। ત્યારબાદ હવે આપણે આમાં મરચાં, લસણ અને આદુ આ ત્રણેય વસ્તુ મેં ઝીણી સમારી લીધી છે। અહીં મેં 7 થી 8 લસણની કળી, એક લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો આવી રીતે ઝીણો સમારી અને તેલમાં નાખી દીધો છે। એક વખત સોતે કરી લેશું અને ત્યારબાદ હવે આપણે આમાં નાખવાના છે તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું। હવે 2 ઝીણી સમારેલી ડુંગળી છે એડ કરી દેશું। મેં નાની ડુંગળી છે એટલે 2 લીધી છે, તમે એક મોટી ડુંગળી પણ લઈ શકો। હવે ડુંગળીને સોફ્ટ થાય ત્યાં સુધી સોતે કરી લેવાની છે। ખાસ યાદ રાખવું, ડુંગળી છે એટલે ખાસી એવી પકવવાની છે, કાચી ન રહેવી જોઈએ। તો લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે મીડિયમ ગેસની ફ્લેમ પર અને ડુંગળી સારી એવી પાકી ગઈ છે। હવે આપણે નાખી દઈશું એક ઝીણું સમારેલું ટમેટું અને આ ટમેટું છે એને પકવતા પહેલાં આપણે મસાલા કરીએ। તો અહીં 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટીસ્પૂન જેટલો છોલે મસાલો, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું અને 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને 1/2 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું મસાલાના ભાગનું। છોલેમાં ઓલરેડી આપણે નાખ્યું છે એટલે વધારે ન નાખવું। હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ટમેટાં છે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી બધી વસ્તુને પકાવી લેવાની છે। અહીં પાણી ન નાખવું, આમનામ જ બધું પકાવવાનું છે। તો લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર મને ટમેટાં પકાવતા 2 થી 3 મિનિટ જેવો સમય લાગ્યો છે। હવે ટમેટાં પાકી ગયા છે તો આપણું કુકર છે એ પણ ઠંડુ થઈ ગયું છે, એ ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે છોલે સારી રીતે બફાઈ ગયા છે અને કલર પણ એકદમ બ્રાઉન આવી ગયો છે। પોટલી કાઢી લેશું અને હવે આપણે જે પાણી સહિત જ છોલે છે એ આપણા મસાલામાં એડ કરી દેશું। જ્યારે તમે પંજાબી સ્ટાઇલ છોલે બનાવો છો ત્યારે થોડા આવા બ્રાઉન કલરના જ બનતા હોય છે, પણ જો તમે એ ન પસંદ કરતા હોય તો ચાની ભૂકી છે જ્યારે પોટલી બનાવો ત્યારે ન નાખવી। તો હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। હવે આપણે આ છોલેને અને મસાલાને સારી રીતે પકાવવા માટે અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે, જેનાથી એક સારી એવી કન્સિસ્ટન્સી આવી જશે આપણા છોલેમાં। તો મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ છોલેને પકવવાના છે। તો તમે જોઈ શકો છો 7 થી 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે। તો આપણા છોલે તૈયાર છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને હવે એને સર્વ કરીએ। મોટા ભાગે છોલે છે ભટુરે અને પૂરી સાથે સર્વ થતા હોય છે। મેં આજે આપણી નોર્મલ ઘઉંની પૂરી સાથે સર્વ કર્યા છે। આ છોલે છે એ એક વખત ઘરે આ રીતથી જરૂરથી બનાવજો, એકદમ સરળ રીત છે અને ટેસ્ટી પણ ખૂબ જ લાગે છે। છેલ્લે કોથમીરથી ગાર્નિશ કરી લેશું। આશા રાખું કે તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।